હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. મમરાના લાડુ બનાવવા ખૂબ જ ઇઝી છે અને તે ફટાફટ બની જાય છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે મમરાના લાડુની રેસીપી જોઈ લઈએ. મમરાના લાડુ બનાવવા માટે મેં 100 ગ્રામ મમરા લીધા છે અને તેની સામે 200 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ લીધો છે. મમરાના લાડુ બનાવવા માટે આ એકદમ પરફેક્ટ માપ છે. હવે આપણે એક પેન મૂકી મમરાને સ્લો ફ્લેમ પર શેકી લઈશું. મમરા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી જ શેકવાના છે. આટલા મમરા શેકાતા લગભગ 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. આ રીતે મમરા શેકવાથી તેમાં રહેલું ભેજનું પ્રમાણ દૂર થાય છે અને મમરા સરસ ક્રિસ્પી થઈ જાય છે. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો મમરા શેકાઈને સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને બીજા વાસણમાં કાઢી લઈશું. ફરી એ જ કઢાઈ લઈ તેમાં અડધી ચમચી ઘી નાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી નાખવાથી મમરાના લાડુમાં સરસ શાઇનિંગ આવે છે. તેમાં 200 ગ્રામ ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ગોળને પહેલાં ઓગાળી લઈશું. મેં અહીં જે દાળ શાકમાં રેગ્યુલર ગોળ વાપરીએ છીએ તે જ ગોળ લીધો છે. આ રીતે ગોળ ઓગળવા માંડે એટલે ગોળને હલાવતા રહેવાનું, જેથી તે નીચે ચોંટે નહીં. થોડી જ વારમાં આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે તેનો સરસ પાયો બનાવીશું. હવે ગોળને સતત હલાવતા રહીશું અને ગોળનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું. તમે જોઈ શકો છો ગોળ ફૂલીને શેકાવા લાગ્યો છે. હજી આપણે ગોળનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી શેકવાનો છે. આ ટાઈમે ગોળને સતત હલાવતા રહીશું. મમરાના લાડુ, તલના લાડુ કે કોઈ પણ ચીક્કીનો પરફેક્ટ ટેસ્ટ ત્યારે જ મળે જ્યારે ગોળનો પાયો પરફેક્ટ બન્યો હોય. હવે તમે જોઈ શકો છો ગોળનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે સમજવું કે ગોળનો પાયો સરસ બની ગયો છે. તો આપણે તેને ચેક કરી લઈએ. આ રીતે વાડકીમાં થોડું પાણી લઈ તેમાં થોડો ગોળનો પાયો નાખીશું અને તેને સાઈડ પર 2 થી 3 સેકન્ડ રહેવા દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી દેવાની અને ગોળને સતત હલાવતા રહેવાનું. 2 થી 3 સેકન્ડ પછી ગોળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગોળનો પાયો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, એટલે સમજો કે મમરાના લાડુ માટે ગોળનો પાયો પરફેક્ટ બન્યો છે. જે શેકીને મમરા રાખ્યા છે તે થોડા થોડા નાખી બરાબર મિક્સ કરી લઈશું. તમે જ્યારે મમરાના લાડુ બનાવો કે ચીક્કી બનાવો ત્યારે મોટું વાસણ લેવાનું, જેથી મમરા સરળતાથી મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો મમરા સરળતાથી મિક્સ થઈ ગયા છે. હવે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ તેમાંથી આપણે લાડુ બનાવી લેવાના છે. આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે. થોડો પાણીવાળો હાથ કરી થોડું મિશ્રણ લઈ મીડિયમ સાઇઝના લાડુ ફટાફટ વાળી લો. લાડુની સાઇઝ તમે તમારી રીતે નાની મોટી રાખી શકો છો. આ રીતે પાણીવાળો હાથ કરીને લાડુ બનાવીશું એટલે દજાશે પણ નહીં. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મમરાનો લાડુ બનીને તૈયાર થયો છે. તો હું એ જ રીતે બીજા લાડુ પણ બનાવી લઈશ. તમે આ રીતે થોડા થોડા મમરાના લાડુ બનાવશો તો સરસ બનશે અને એકસાથે વધારે બનાવી દેશો તો મિશ્રણ ઠંડુ થઈ જશે અને મમરાના લાડુ બરાબર વળે નહીં. હવે મમરાના લાડુ બનીને તૈયાર છે. આટલા માપમાંથી 12 થી 15 નંગ જેટલા લાડુ બને છે. તો તમે પણ ઉત્તરાયણમાં આ રીતે એક વખત મમરાના લાડુ જરૂર ટ્રાય કરજો અને તમારા લાડુ કેવા બન્યા તે મને કોમેન્ટ કરી જણાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.